સાચી વાત છે 42 વર્ષનો બાબો હા હા તો હું જ્યાં કેમેરા માંડીશ ને તમને લેવા આવીશ હું તેડવા આવીશ મારે આવા મિત્રોની જરૂર છે અને આમ જો તમારે એમ નહીં માનવાનું હું તમારા લગ્ન જ કરાવીશ ફિલ્મમાં હા 4 ફેરા ફરાવીશ અને એવી ટૂન તમારા માટે ગોઠીશ ને કાંખમાં તેડીને ફરે એવી શું નામ છે એમનું તેજાભાઈ હા તેજાભાઈ મારા મનડાના છે મીઠા માતાજીના માંડવામાં એને રૂપિયા આપતા દીઠા રે તેજાભાઈ મારો જગમગ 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 થાય એ તેજાભાઈ મારા હક પણ થઈ ગયું છે આમની બાજુ કેમેરો ફેરવો ક્યાંકથી માંગા આવશે શું નામ એમના તરફથી બીજા તેજાભાઈ તરફથી મેં કીધું આ તેજાભાઈ ને હક પણ કીધું બીજા હો થપકાર્યા તો મેં કીધું ફરી વાર ગાઓ તો આપણા 11 હોયના પૂરા થઈ જાય અમારે બોલો અમારે ભીખાભાઈ કે જો એના લગ્ન નું થતું 11 હું આપી દઉં વાહ બીજું છે કોઈ 11 આપે હું 7, 8, 10, 11 વાળા તૈયાર થઈ જાવ તો હું ક્યાં ગોતી આવું હવે નેડો વાળું ગોતી આવું એટલામાં આવી જાય એક ગોધરા બાજુથી સમજે ને એક પગડીને અમારા ગામમાં દીકરીને લાવ્યા કરીને હવે એને એવું કીધું કે ઓ બટા બાપા જમવા બેહાડ થાળી બનાવી એ કે ઓ બાપ ઓ બટા એ કે ડુંગળી છે ને આ બધું દેવા ક્યાં કે બાપાને કે ઢીકો મારીને દેજો ડુંગળી એમ તે ઓલી હોવ ને બિચારી નો ખબર પડે કે ડુંગળીમાં ઢીકો મારો બાપાને કરદો ઠોકડ્યો બાપા કે બાપા આમ લાંબા થઈ ગયા એટલે કે તમે હું કર્યું ઓ બાપરે તમે કીધું નહીં કે તમને બોલ્યા તો ખરા કે અમને ઢીકો એ કે ઢીકો ડુંગળી જ મારવાનો બાપા નહીં એટલે ઉત્તર ગુજરાત માં ત્યાં આવે છે ને બધું જાળવું અને જોજો હજી તો ધ્યાન રાખજો દીકરીઓને સન્માન દેજો દીકરીઓને માન દેજો નકર 20 વર્ષ પછી કોક પૂછે તાર મામ મોહાળ ક્યાં તર કે ગોધરા હા પછી એની પછી બધું લાઈ કરવું પડશે હાલો 700 રૂપિયા થયા 800 રૂપિયા આ તેજાભાઈ હા તેજાભાઈ નું રિપીટ આવ્યું લ્યો તેજાભાઈ મારા મન ડાંડા છે મીઠા એને વાંડા દીઠા રે તેજાભાઈ મારા મોબાઈલ એ જગમગ થાય એની માથે કેમેરો ફેરો જો ક્યાંક મેળ પડી જાય સતરંગ ડિજિટલ ને ફૂટ થશે જો તેજાભાઈ માથે કેમેરો ફરી ગયો છે લાઈવ આવે છે અને તેજાભાઈ હા સચે પ્રેમ કી તો સારે જહાં પે તેજાભાઈ બીજા હો દીધા મેળ પડતો હોય તો તેજાભાઈ મારા મરડાના છે મીઠા આખી રાત એના ગીત ગાવામાં તો રે તેજાભાઈ મારા વાહ તેજાભાઈ ને ડિજિટલ અમારે સતરંગ ડિજિટલ તરફથી અમારી માથે એની માથે કેમેરો ચાલુ છે 100 રૂપિયા આપો તમે એનું હક પણ થતું 100 રૂપિયા તમે આપો માઇક વાળા તમારા ગામના છે તમને કઈ વાંધો હે લાવો 100 રૂપિયા કોના સેટ છે આમ જો તમારા સેટ 200 રૂપિયા લઈ ગયા તો લગ્ન નું નક્કી થાય તો પૈસા ઈ જ કાઢવાના તેજાભાઈ નું કીધું હા
હા હા એમાંય આમ જો આમ જો તેજાભાઈ નું હક પણ થાય હે તેજાભાઈ બીજું નામ જ આવતું નથી બોલો નક્કી કામ ભેગા થઈને લગ્ન કરવાના એમાં બે મત નહીં અમારા સતરંગ ડિજિટલ તરફથી અમારા તેજાભાઈ માટે આ હું ચકલાનો ફાળો કરું છું કે તેજાભાઈ નો કરું ક્યાં વાત માની લો કે કદાચ આ કેમેરા બધે ફરે છે લાઈવ છે કેમેરામાં કદાચ તેજાભાઈ આવી ગયા કોઈ કન્યાને તેજાભાઈ પસંદ આવી ગયા અન માગું આવ્યું હથિયાવાળો હગ પણ થયું હગાઈ થઈ એ હગાઈ થયા પછી એકાબીજા ફોનમાં વાત કરી હેલો પછી એને સામે વાળા શું કે તેજુ કાલનો તમારો ફોન નહીં આવ્યો તેજુ તમે તો સુરત જો એકદમ તેજુ છો આ કે ના ના એવું કાંઈ ન હોય આ ગામના ભેગા થઈને મૂળિયા ચડાવ્યો મને અને પછી મમન લાગી તુમના એમ કહેવાય છે કે સતરંગના મેળામાં ભેગા થઈ જાય બે ચાર આંખ્યું થાય ભાઈ અને પછી આખો દિવસ મેળામાં હરે ફરે પાણીપુરી ખાય ગુલ્ફી ખાય ભજીયા બધું અને પછી જુદા પડે પછી બીજા દિવસે આમ તો તેજાભાઈના અંતરના ભાવ ઉમળ્યા થાય અને પછી શું એનો ભાવ કહેતો હોય મને આવે છે તારી બહુ યાદ આ તેજો કે મને આવે છે તારી બહુ યાદ એ તારા વિના ગમતું નથી દિવાળી આવે છે તારી બહુ યાદ તારા વિના ગમતું નથી વાહ હું કે ખબર છે એ કે આ દુનિયામાં કાંઈ નથી આપણું જ્યાં સુધી ન થાય ત્યાં સુધી દુનિયામાં કાંઈ નથી હેરેનભાઈ તમે હારે ભણતા હતા તમારી પહેલા કોની હારે ભણેલા હા હા ઓહો મારો ભાઈ તેજો તો વિચ્યા હોય તો ભૂગ્યો નક્કી આ ગોતરા જવાનો 100 રૂપિયા બોલો વિચ્યા થી લાઈવ જોવે છે એના તરફથી 100 રૂપિયા આવે એ કે તેજાનું ક્યાંક થાય શું નામ આપ્યું હતું ધીરુભાઈ રાજપરા તરફથી વિચ્યા થી 100 રૂપિયા આવ્યા છે એની ફરમાઈશ છે કે તેજાભાઈ નું ગીત નીકળી એમાંય તેજાભાઈ ને કદાચ માનો કે તેજાભાઈ નું નક્કી થઈ જાય અને સામેવાળા પક્ષવાળાની માન મર્યાદા વાળા હોય અને એને એમ કે ભાઈ દીકરીને જોવા આવવાનું નહીં કદાચ એવું બને ને ભાઈ સામેવાળા એમ કે અમારે માન મર્યાદા વાળા છીએ તમારી દીકરી જોવાનું તમારા પરિવારને મોકલો તમારે નહીં આવવાનું એટલે ઘરના બધા જાય આવે તેજાભાઈ નક્કી થઈ જવું વ્યવહાર થાય હક પણ થાય લગ્ન થાય અને એમાંય તે પછી લગ્ન થયા પછી અહીંયા ઘરે પધારે પછી તેજાભાઈ આમ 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 ઘૂંટો ઉગાડે તેજાભાઈ ઘૂંટવાની બહુ કિંમત છે અને એક જ વખત ઘૂંટો ઉગાડવાનો હોય હા ઈ આમ ઘૂંટો ઉગાડે ને પછી આમ આખ્યું હોય ને પછી તેજાભાઈ ના અંતરના ભાવ કેવાય જોજો
ये आंखें देख कर हम सारी दुनिया भूल जाते हैं। ये आंखें देख कर हम सारी दुनिया भूल जाते हैं। इन्हें पाने की धुन में हर तमन्ना भूल जाते हैं। ये आंखें देख कर हम सारी दुनिया भूल जाते हैं। ये आंखें देख कर हम सारी दुनिया। वाह, खूब खूब आनंद કરીએ છીએ, પણ ઘણા બધા કલાકારો બહેનો બાકી છે, ફરી પાછા આપણે આનંદ કરશું. પણ બેન શ્રી હા તેજો હા એ મારા તેજાને પરણાવો, એને પરણ ચડી છે પગથી માથા સુધી રે મારા તેજાને. એ કોઈ પરણાવો રે મારા તેજાને પરણાવો, કોઈ તેજાને પરણાવો. આહા મોટો એ મારો તેજો છે નાનો, એને ખાવા જો મોટો, એને ભેગા થઈને પરણાવો રે. એ મારા તેજાને પરણાવો રે, મારા તેજાને. બોલ હનુમાનજી મહારાજ.